नमस्कार विद्यार्थी मित्रों, हूँ देवांग प्रजापति, उपनिषद साइंस एकेडमी लिमखेड़ा थी। आज रोज आपणे धोरण 12 नो केमिस्ट्री एकम नंबर 8 डी अने एफ विभाग ना तत्वों जेनो लेक्चर नंबर 5 जोवा जई रह्या छे, के जे पेज नंबर 230 थी 234 सुधीनो रहेशे। तो चालो शुरू करिए विद्यार्थी मित्रों। धोरण 12 गुजराती मीडियम पाठ 8 डी अने एफ विभागना तत्वों लेक्चर नंबर 5। हवे वीडियो ने शुरू करिए ते पहला विद्यार्थी मित्रों, आपणे गया वीडियो नी अंदर केटली चर्चा करी हती बराबर छे, ए मुद्दा जोई लईए। सौ प्रथम रासायणिक प्रतिक्रियात्मकता अने विद्युतरूप पोटेन्शियल, त्यारबाद चुंबकीय गुणधर्मो, पछी रंगीन आयनों निर्माण केवी रीतना थाय छे, पछी संकीर्ण संयोजनों निर्माण, उद्दीपकीय गुणधर्मो अने आंतरालीय संयोजनों निर्माण। तो गया वीडियो में विद्यार्थी मित्रों आपणे आटला मुद्दाओनी चर्चा करी हती। हवे आजे आपणे शुं भणवाना छे ए मुद्दाओ जोई लईए। तो सौ प्रथम मिश्र धातु निर्माण थी शुरुआत करीशू, त्यारबाद धातुना ऑक्साइड अने ऑक्सोएनायन संयोजनों के जेमा संक्रांति तत्वना केटलाक अगत्यना संयोजनों आपणे जोवाना छे विद्यार्थी मित्रों। एमा सौ प्रथम उदाहरण छे आपणी पासे K2Cr2O7 के जेने आपणे पोटेशियम डायक्रोमेट कहीए छे, तथा बीजुं उदाहरण छे KMnO4 के जेने आपणे पोटेशियम पर मैंगनेट कहीए छीए। चालो करिए शुरू। सौ प्रथम मिश्र धातुओनु निर्माण। जे विद्यार्थी मित्रों चेनल पर नवा होय ते विद्यार्थी मित्रों चेनल लाइक शेर अने सब्सक्राइब करी दे, जेथी करीने तमने मारा लेटेस्ट वीडियो नी नोटिफिकेशन झड़पथी मळी रहे। चलो शुरू करिए छे मिश्र धातुनु निर्माण। मिश्र धातु धातुओनु मिश्रण छे। मिश्र धातु एटले शुं? तो के धातुओनु मिश्रण, जे तेना घटक तत्वों ने मिश्र करीने बनाववामां आवे छे। मिश्र धातु समांगी घन द्रावणो होई शके छे। समांगी घन द्रावणो होई शके छे, जेमां एक धातुना परमाणुओ बीजी धातुना परमाणुओमां अनियमित रीते वितरित थयेला होय छे। एक धातुना परमाणुओ बीजी धातुमां अनियमित रीते गोठवाय छे। આવી મિશ્ર ધાતુની બનાવટ એવા પરમાણુ દ્વારા થાય છે કે જેમની ધાતવીય ત્રિજ્યાઓમાં પંદર ટકાથી 6 તફાવત હોય, એટલે 15% થી ઓછો તફાવત હોય ત્યારે એવી ધાતુઓ મિશ્ર થઈ શકે છે। સંક્રાંતિ ધાતુઓની ત્રિજ્યાઓ અને
अन्य लाक्षणिकताओं में साम्यता ना कारणे तेओ सरळताथी मिश्र धातु बनावे छे। संक्रांति धातु एटले के डी विभाग नी जे धातुओ छे एनी त्रिज्याओ अने अन्य लाक्षणिकताओं में साम्यता तेनी त्रिज्या तथा बीजी लाक्षणिकताओं में साम्यता समानपण धरावे छे, एटला माटे तेओ मिश्र धातु बनावामां सरळताथी बनावे छे। आ रीते मिश्र धातु सखत होय छे, अने तेओ ઊંચા ગલનબિંદુ ધરાવે છે। ફેરસ મિશ્ર ધાતુ સૌથી વધુ પ્રચલિત છે, સૌથી પ્રચલિત ફેરસ મિશ્ર ધાતુ। વિવિધ પ્રકારના સ્ટીલ અને સ્ટેનલેસ સ્ટીલના ઉત્પાદન માટે ક્રોમિયમ, વેનેડિયમ, ટંગસ્ટન, મોલિબ્ડેનમ અને મેંગેનીઝ નો ઉપયોગ થાય છે। સંક્રાંતિ ધાતુઓ અને અસંક્રાંતિ ધાતુ એટલે કે ડી વિભાગ અને એફ વિભાગ સાથેની મિશ્ર ધાતુઓ જેવી કે પિત્તળ કે જે સીયુ અને ઝેડન નું મિશ્રણ છે, કુઝન યાદ રાખવું, કાંસુ કે જે કોપર અને ટીન એટલે કે એસેન કુશન પણ ઘણું ઔદ્યોગિક મહત્વ ધરાવે છે। તો આ છે વિદ્યાર્થી મિત્રો મિશ્ર ધાતુઓનું નિર્માણ, બરાબર છે। ત્યારબાદ આપણે ચર્ચા કરીએ સંક્રાંતિ તત્વોના કેટલાક અગત્યના સંયોજનો। ટોપિક છે સંક્રાંતિ તત્વોના કેટલાક અગત્યના સંયોજનો કે જેની અંદર આપણે ધાતુઓના ઓક્સાઇડ અને ઓક્સો એનાયન સંયોજનોની ચર્ચા કરવાની છે। સામાન્ય રીતે ઊંચા તાપમાને સંક્રાંતિ ધાતુઓની ઓક્સિજન સાથેની પ્રક્રિયા દ્વારા આ ઓક્સાઇડ સંયોજનો બનાવવામાં આવે છે। સ્કેન્ડિયમ સિવાયની બધી ધાતુઓ એમો એટલે કે ધાતુના ઓક્સાઇડ સંયોજનો બનાવે છે, જે કેવા હોય છે, આયનીય, આઈએમસી કેમાં યાદ રાખવાનું છે। ત્યારબાદ આ ઓક્સાઇડ સંયોજનોમાંથી સૌથી ઊંચો ઓક્સિડેશન આંક તેમના સમૂહ ક્રમાંકને સમાન હોય છે, જેવું Sc2O3 થી શરૂ લઈ Mn2O7 સુધી જોવા મળે છે। સમૂહ 7 પછી Fe2O3 ઉપરના Fe ના ઓક્સાઇડ સંયોજનો જાણીતા નથી। ઓક્સાઇડ સંયોજનો ઉપરાંત ઓક્સો કેટાયનો V5 ને VO2+ તરીકે અને V4 ને VO2+ તરીકે અને Ti4 ને TiO2+ તરીકે સ્થાયીતા આપે છે। ત્યારબાદ આપણે વાત કરીએ જેમ ધાતુઓનો ઓક્સિડેશન આંક વધે છે તેમ ઓક્સાઇડ સંયોજનોનું આયનીય લક્ષણ જે છે ઘટતું જાય છે। Mn મેંગેનીઝના કિસ્સામાં Mn2O7 સહસંયોજક લીલો તૈલી પદાર્થ છે, MCQમાં પૂછાઈ શકે છે, જ્યારે CrO3 અને V2O5 નીચા ગલનબિંદુઓ ધરાવે છે અને આ ઉચ્ચ ઓક્સાઇડ સંયોજનોમાં તેઓ એસિડિક લક્ષણ કેવો છે, તો કે મુખ્ય। આમ Mn2O7 HMnO4 આપે છે,
तथा CrO3 H2CrO4 અને H2Cr2O7 આપે છે. MCQ માં પૂછાઈ શકે છે. B2O5 ઉભય ગુણધર્મી હોવા છતાં મુખ્યત્વે એસિડિક છે અને VO4 3- તેમજ VO2+1 ક્ષાર આપે છે. આ પણ પૂછાઈ શકે છે. વેનેડિયમના કિસ્સામાં બેઝિક V2O3 થી ઓછું બેઝિક V2O4 અને ઉભય ગુણધર્મી V2O5 સુધી ક્રમિક ફેરફાર થાય છે. V2O3, V2O4 અને V2O5 સુધી. V2O4 એસિડ સંયોજનોમાં દ્રાવ્ય થઈને VO2+ ક્ષાર બનાવે છે. આવી જ રીતે V2O5 બેઝ તેમજ એસિડ સંયોજનો સાથે પ્રક્રિયા કરી અનુક્રમે VO4 3- અને VO4+1 બનાવે છે. પૂર્ણપણે અભિલક્ષણિત CRO બેઝ છે, પરંતુ CR2O3 ઉભય ગુણધર્મી વળી પાછા MCQ. તો ધાતુ અને ઓક્સાઇડને ઓક્સો એનાઇન સંયોજનોમાંથી મોટાભાગના MCQ માટે ખૂબ જરૂરી છે વિદ્યાર્થી મિત્રો. ત્યારબાદનો ટોપિક છે વિદ્યાર્થી મિત્રો, આપણે ઉદાહરણ જોવાનું છે. સૌ પ્રથમ ઉદાહરણ છે પોટેશિયમ ડાયક્રોમેટ એટલે કે K2Cr2O7. તો કે પોટેશિયમ ડાયક્રોમેટ ચર્મ ઉદ્યોગમાં વધુ અગત્યના રસાયણ તરીકે અને ઘણા એઝો સંયોજન નોની બનાવટ માટે ઓક્સિડેશન કરતા તરીકે વપરાય છે. શું કહે છે? ઓક્સિડેશન કરતા તરીકે વપરાય છે. સામાન્ય રીતે ડાયક્રોમેટ સંયોજનોને ક્રોમેટમાંથી બનાવવામાં આવે છે, એટલે કે ક્રોમાઇટ અયસ્કની એનું ઉદાહરણ છે આપણી પાસે FeCr2O4. વધુ પડતી હવાની હાજરીમાં સોડિયમ અથવા તો પોટેશિયમ કાર્બોનેટ સાથેની સંગલન પ્રક્રિયા દ્વારા ક્રોમેટ મેળવવામાં આવે છે. સોડિયમ કાર્બોનેટ સાથેની પ્રક્રિયા આપણે જોઈએ વિદ્યાર્થી મિત્રો. 4 FeCr2O4 + 8 times Na2CO3 નટુકો3 સોડિયમ કાર્બોનેટ +7O2 જે આપણને નિપજ આપશે 8 વખત Na2CrO4 + 2 Fe2O3 + 8 carbon dioxide. તો પ્રક્રિયા વિદ્યાર્થી મિત્રો આપણે યાદ રાખવાની છે, બરાબર છે? સોડિયમ ક્રોમેટના
પીડા દ્રાવણને શું કહે છે? સોડિયમ ક્રોમેટના પીડા દ્રાવણને ગાળ્યા બાદ આપણને જે સોડિયમ ક્રોમેટ મળે છે, એટલે કે Na2CrO4, પીળા દ્રાવણનો કલર રહેશે પીળો. ગાળ્યા બાદ તેને સલ્ફ્યુરિક એસિડ વડે એસિડિક બનાવતા મળતા દ્રાવણમાંથી નારંગી રંગના સોડિયમ ડાયક્રોમેટનું સ્ફટિકીકરણ કરી શકાય છે. તો જોઈએ આપણે તે પણ. 2 ટાઈમ્સ Na2CrO4 કે જે પીળા રંગનો છે એની અંદર આપણે સલ્ફ્યુરિક એસિડ એટલે કે 2H+ ની હાજરી રાખશું. પ્રક્રિયા થશે અને આપણને શું મળશે? Na2Cr2O7 એટલે કે સોડિયમ ડાયક્રોમેટ તથા 2Na+1 વત્તા પાણીનો અણુ દૂર થશે. બરાબર છે? ફરીથી સોડિયમ ક્રોમેટનો જે આપણને પીળા રંગનો દ્રાવણ મળે છે એને ગાળ્યા બાદ સલ્ફ્યુરિક એસિડ એટલે કે H+ સાથેની પ્રક્રિયા કરવામાં આવે તો દ્રાવણમાંથી નારંગી રંગના સોડિયમ ડાયક્રોમેટનું સ્ફટિકીકરણ કરી શકાય છે. 2Cr2O7. બરાબર છે? ત્યારબાદ છે આપણી પાસે સોડિયમ ડાયક્રોમેટ પોટેશિયમ ડાયક્રોમેટ કરતાં વધુ દ્રાવ્ય છે. જે સોડિયમ ડાયક્રોમેટ આપણને મળેલું છે Na2Cr2O7 એ પોટેશિયમ કરતાં કેવું છે? વધુ દ્રાવ્ય. તેથી સોડિયમ ડાયક્રોમેટના દ્રાવણની પોટેશિયમ ક્લોરાઇડ સાથેની પ્રક્રિયાથી સોડિયમ ડાયક્રોમેટને પાછો ઉપાડો, Na2Cr2O7ની પોટેશિયમ ક્લોરાઇડ સાથેની પ્રક્રિયા કરો. તો આપણને નિપજમાં K2Cr2O7 વત્તા NaCl છૂટો પડે છે. પોટેશિયમ ડાયક્રોમેટ આપણને મળે છે એટલે કે સોડિયમ ડાયક્રોમેટમાંથી આપણને પોટેશિયમ ડાયક્રોમેટ બને છે. ત્યારબાદ પોટેશિયમ ડાયક્રોમેટનો જે કલર છે કેવો રહેશે? તો કે નારંગી રંગના સ્ફટિકોનું સ્ફટિકીકરણ થાય છે. જલીય દ્રાવણમાં ક્રોમેટ આયનો અને ડાયક્રોમેટ આયનો આંતર પરિવર્તનશીલ હોય છે. કેવા? એકબીજામાં આંતર પરિવર્તનશીલ હોય છે. કેવા? આંતર પરિવર્તનશીલ એકબીજાની અંદર. બરાબર છે? તો જોઈએ આપણે. જો પોટેશિયમ ડાયક્રોમેટના નારંગી રંગના સ્ફટિકોનું સ્ફટિકીકરણ, ત્યારબાદ જલીય દ્રાવણમાં ક્રોમેટ આયનો અને ડાયક્રોમેટ આયનો કેવા હોય છે? એકબીજામાં આંતર પરિવર્તનશીલ એકબીજામાં રૂપાંતરિત હોય છે, જેનો આધાર pH પર રહેલો છે. ક્રોમેટ અને ડાયક્રોમેટમાં ક્રોમિયમની ઓક્સિડેશન અવસ્થાઓ સમાન છે. ની પ્રક્રિયા જોઈએ. 2Cr0 4 2- + H+ એસિડ સાથેની પ્રક્રિયાથી Cr2O7-2 અને પાણીનો અણુ દૂર થાય છે. Cr2O7-2ને ઉપાડો, એની અંદર બેઝ નાખો તો આપણને 2Cr0 4 - 2 જે આપણે શરૂઆતમાં લીધો તો એ મળે છે ને, પાણીનો અણુ દૂર થાય છે. અહીં તમે ક્રોમેટ આયન કેવો દેખાય છે એ જોઈ શકો છો. ક્રોમેટ આયન Cr4-2નું બંધારણ અહીં દર્શાવેલું છે. એનો આકાર કેવો છે? તો કે
सम चतुष्फलकीय बराबर है केवा सम चतुष्फलकीय त्यार बाद आपणे जोईए डायक्रोमेट आयन के जेनी अंदर सीआर टू ओ सेवन माइनस टू क्रोमेट नी अंदर विद्यार्थी मित्रों जे आयन हतो ए सीआर ओ फोर माइनस टू हतो जेनो आकार समचतुष्फलकीय ज्यारे डायक्रोमेट जे छे आपणी पासे बराबर छे एनी अंदर छे सीआर टू ओ सेवन माइनस टू बराबर छे નું બંધારણ અહીં તમે જોઈ શકો છો. જ્યારે ડાયક્રોમેટ જે છે આયનમાં બે સમચતુષ્ફલકોના શીર્ષ એકબીજા સાથે ભાગીદારીમાં હોય છે. શું કહે છે? બે સમચતુષ્ફલકોના બે સમ ચતુષ્ફલકોના શીર્ષ એટલે કે હેડ एक बीजा साथे भागीदारी में होय छे जे तमे आकृति में जोई सको छो जेमा सीआर ओ सीआर सीआर ओ सीआर बंद कोण नो मूल्य તમે જોઈ શકો છો કેટલું છે 126 અંશ બરાબર છે. તો આ છે વિદ્યાર્થી મિત્રો ક્રોમેટ અને ડાયક્રોમેટ આયનોના બંધારણો બરાબર છે. ત્યારબાદ સોડિયમ અને પોટેશિયમ ડાયક્રોમેટ સંયોજનો પ્રબળ ઓક્સિડેશન કરતાઓ છે. બંને કેવા છે? પ્રબળ ઓક્સિડેશન કરતાઓ બંને સોડિયમ અને પોટેશિયમ. સોડિયમ ક્ષાર પાણીમાં વધુ દ્રાવ્યતા ધરાવતા હોય છે અને તે કાર્બનિક રસાયણ વિજ્ઞાનમાં ઓક્સિડેશન કરતા તરીકે ઉપયોગમાં લેવાય છે બરાબર છે. શું કહે છે? સોડિયમ અને પોટેશિયમ ડાયક્રોમેટ બંને એટલે કે એનએ ટુ સીઆર ટુ ઓ સેવન અને બીજું के टू सी आर टू ओ सेवन आ बने के प्रबल ऑक्सीडेशन करता बराबर है. सोडियम क्षार जे छे पानी में वधु द्रव्यता द्रव्यता होय छे तेटला माटे ते कार्बनिक रसायण विज्ञान में ऑर्गेनिक केमिस्ट्री में ઓક્સિડેશન કરતા તરીકે વપરાય છે બરાબર છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો આપણે જોઈએ તો કદ માપક પૃથ્થકરણમાં એટલે કે પ્રેક્ટિકલ જે વિદ્યાર્થી મિત્રોએ 11મા ધોરણમાં કરેલા હોય બરાબર છે એમને ખબર હશે કદ માપક પૃથ્થકરણમાં પોટેશિયમ ડાયક્રોમેટને પ્રાથમિક પ્રમાણિત પદાર્થ તરીકે ઉપયોગમાં લેવાય છે. કોને? પોટેશિયમ ડાયક્રોમેટને પ્રાથમિક પ્રમાણિત પદાર્થ તરીકે લેવાય છે. એસિડિક દ્રાવણમાં તેની ઓક્સિડેશન કરવાની ક્રિયા આપણે જોઈએ અહીંયા સીઆર ટુ ઓ સેવન માઇનસ ટુ વત્તા એસિડની હાજરી 14H+ વત્તા 6 ઇલેક્ટ્રોન સાથે પ્રક્રિયા કરતા નિપજ જોઈએ આપણે તો 2Cr+3+7 times વોટર એ દરમિયાનની ઉર્જા જે છે 1.33 વોલ્ટ
આપણને મળે છે બરાબર છે તો આ છે પ્રક્રિયા વિદ્યાર્થી મિત્રો બરાબર છે ત્યારબાદ આમ એસિડમય પોટેશિયમ ડાયક્રોમેટ આપણને જે મળે છે એસિડમય પોટેશિયમ ડાયક્રોમેટ આયોડાઇડનું આયોડીનમાં એટલે કે આઈ માઇનસનું આઈ ટુમાં સલ્ફાઇડનું સલ્ફરમાં એની પ્રક્રિયા જ આપણે સાથે સાથે જોતા જઈએ સૌ પ્રથમ સિક્સ આઈ માઇનસ એટલે કે આયોડાઇડ નું શું મેં હમણાં કીધું તમને આયોડીનમાં 6 ઇલેક્ટ્રોન મુક્ત થાય છે ત્યારબાદ બીજી વાત કરે છે સલ્ફાઇડ બરાબર છે તો સલ્ફાઇડને આપણે લઈએ 3H2S નું સલ્ફાઇડનું સલ્ફરમાં 3S પ્લસ 6 ઇલેક્ટ્રોન મુક્ત થાય છે બરાબર છે હવે ટીનનું જોઈએ આપણે 3 ટાઈમ્સ SN પ્લસ 2 માંથી 3 ટાઈમ્સ SN પ્લસ 4 ને 6 ઇલેક્ટ્રોન મુક્ત બરાબર છે એ જ રીતના 6 ટાઈમ્સ Fe પ્લસ 2 નું રૂપાંતર થાય છે 6 ટાઈમ્સ Fe પ્લસ 3 માં તથા 6 ઇલેક્ટ્રોન મુક્ત થાય છે બરાબર છે તો આ છે એસિડમય પોટેશિયમ ડાયક્રોમેટની પ્રક્રિયા બરાબર છે એના આયોડાઇડનું આયોડીનમાં બરાબર છે ત્યારબાદ સલ્ફાઇડનું સલ્ફરમાં બરાબર છે ટીનની પ્રક્રિયા તથા એફીની પ્રક્રિયા આપણે જોઈ શકીએ છીએ અહીંયા બરાબર છે ત્યારબાદ રિડક્શન કરતા માટેની અર્ધ પ્રક્રિયામાં પોટેશિયમ ડાયક્રોમેટનું જોઈએ આપણે એટલે કે K2Cr2O7 માટેની અર્ધ પ્રક્રિયાને ઉમેરીને સંપૂર્ણ આયનીય સમીકરણ મેળવી શકાય છે શું કહે છે રિડક્શન કરતા માટેની અર્ધ પ્રક્રિયામાં પોટેશિયમ ડાયક્રોમેટ માટેની અર્ધ પ્રક્રિયાને ઉમેરીને સંપૂર્ણ આયનીય સમીકરણ એનું ઉદાહરણ આપણે લઈએ તો Cr2O7 માઇનસ 2 પ્લસ 14H પ્લસ પ્લસ 6 Fe પ્લસ 2 આપણને નિપજમાં આપશે 2 Cr પ્લસ 3 પ્લસ 6 Fe 3 પ્લસ પ્લસ 7 H2O તો આ છે તેનું ઉદાહરણ બરાબર છે તો આ હતી વાત K2Cr2O7ની બરાબર છે હવે આપણે વાત એટલે કે ચર્ચા કરીશું બીજું સંયોજન કે જેનું નામ છે KMnO4 એટલે કે પોટેશિયમ પરમેંગેનેટ MnO2 ને આલ્કલી ધાતુ હાઇડ્રોક્સાઇડ અને KNO3 જેવા ઓક્સિડેશન કરતાની સાથે સંગલિત કરીને પોટેશિયમ પરમેંગેનેટ બનાવવામાં આવે છે આ ઘેરા લીલા રંગનો K2MnO4 બનાવે છે જે તટસ્થ અથવા તો એસિડિક દ્રાવણમાં વિષમીકરણ પામીને પરમેંગેનેટ આપણને આપે છે તો તેની પ્રક્રિયા આપણે જોઈએ સૌપ્રથમ 2MnO2 વત્તા 4 ટાઈમ્સ KOH એટલે કે પોટેશિયમ હાઇડ્રોક્સાઇડ પ્લસ O2 સાથેની પ્રક્રિયા કરતા 2K2MnO4 પ્લસ પાણીના અણુ દૂર થાય છે એ જ રીતના બીજી પ્રક્રિયા આપણે જોઈએ 3MnO4 માઇનસ 2 પ્લસ 4H પ્લસ નિપજ આપશે આપણને 2MnO4 માઇનસ 1
प्लस मनो टू एम एनो टू एटले प्लस एच टू पानीना बे अणु छूटा पड़े बराबर है। त्यारबाद आमां आपणे व्यापारिक स्तरे तेने एमएनओ टू नो अल्कलाइन मध्यम में ऑक्सीडेशन करनारी संगलन प्रक्रिया बाद तेने मैंगेनेट ना विद्युत विभाजनीय ऑक्सीडेशन द्वारा बनावामां आवे छे बराबर छे। तो मैंगेनेट आयन नी आपणे चर्चा करिए एमएनओ टू प्रक्रिया थशे क्यूएच साथे संगलन प्रक्रिया थी हवा अथवा केएनओ थ्री साथे ऑक्सीडेशन प्रक्रिया थी आपने एमएनओ फोर माइनस टू जेने शू कहवाय छे मैंगेनेट आयन बने छे बराबर छे। एज रीतना परमैंगेनेट नी आपणे वात करिए तो आपणने जे मैंगेनेट आयन मळेलो छे एमएनओ फोर माइनस टू एनी प्रक्रिया थसे अल्कलाइन द्रावण में विद्युत विभाजनीय ऑक्सीडेशन विद्युत विभाजनीय ऑक्सीडेशन एना द्वारा आपने एमएनओ फोर माइनस वन एटले के परमैंगेनेट आयन मळे छे बराबर छे। त्यारबाद प्रयोगशाळामां मैंगेनीज टू આયનના ક્ષાર પર ઓક્સો ડાયસલ્ફેટ દ્વારા પરમેંગેનેટમાં ઓક્સિડેશન પામે છે એની પ્રક્રિયા પણ આપણે જોઈએ તો કે ટુ એમ એન પ્લસ ટુ ફાઈવ ટાઈમ્સ એસ ટુ ઓ એટ માઇનસ ટુ તથા આઠ વાર પાણી સાથેની પ્રક્રિયાથી આપણને 2 MnO4 minus 1 plus 10 times SO4 minus 2 plus 16 H plus બને છે બરાબર છે। તો આ હતી પ્રક્રિયા। ત્યારબાદ પોટેશિયમ પરમેંગેનેટ દ્વારા ઘેરા જાંબુડિયા એટલે કે લગભગ કાળો રંગના સ્ફટિકો બનાવે છે જે કે સીએલઓ ફોર સાથે સંબંધારણીય હોય છે। આ ક્ષાર પાણીમાં વધુ દ્રાવ્ય નથી પરંતુ જ્યારે તેને 513 કેલ્વિન તાપમાને ગરમ કરવામાં આવે છે ત્યારે તે વિઘટન પામે છે। પ્રક્રિયા જોઈએ આપણે તેની ટુ કેએમએનઓ ફોર इट गिव्स के टू एम एन ओ फोर प्लस मनो टू प्लस ओ टू तेना बे भौतिक गुणधर्म वधु रसप्रद छे। एक तेनो अत्यंत घेरो रंग अने प्रतिचुंबकत्व होवानी साथे तापमान पर आधारित निर्बल अनुचुंबकत्व छे। आ बाबतने अणुकक्षकवादना उपयोग द्वारा समझावी शकाय छे જે આ પુસ્તકના અભ્યાસ બહારનું છે એટલે આપણે એટલું ડિટેલમાં અભ્યાસ કરવાની અહીં જરૂરિયાત નથી। મેંગેનેટ અને પરમેંગેનેટના આયનો સમચતુષ્ફલકીય છે। ઓક્સિજનની પી કક્ષકો અને મેંગેનીઝની ડી કક્ષકો યાદ રાખવાનું છે। ઓક્સિજનની પી કક્ષકો મેંગેનીઝની ડી કક્ષકોના સંમિશ્રણથી પાઇ બંધ બને છે
જે નબળો હોય છે વિદ્યાર્થી મિત્રો, લીલો મેંગેનેટ આયન એક અયુગ્મિત ઇલેક્ટ્રોનના કારણે કેવો હોય છે? અનુચુંબકીય, પરંતુ પરમેંગેનેટ આયન પ્રતિચુંબકીય હોય છે. તો એમસીક્યુ માટે અહીં આપણે યાદ રાખવાનું છે, બરાબર છે. ત્યારબાદ સમચતુષ્ફલકીય મેંગેનેટ આયન કે જે લીલો છે, અને સમચતુષ્ફલકીય પરમેંગેનેટ આયન કે જે જાંબુડિયું આયન છે, બંનેના બંધારણો તમે અહીં જોઈ શકો છો, દર્શાવવામાં આવેલા છે, બરાબર છે. પરીક્ષામાં દોરવાના પણ પૂછી શકે છે. એસિડમય પરમેંગેનેટનું દ્રાવણ જે છે એ ઓક્ઝેલેટનું કાર્બન ડાયોક્સાઇડમાં, એટલે સૌ પ્રથમ આપણે ઓક્ઝેલેટ લઈએ, સી ડબલ ઓ માઇનસ, આ છે ઓક્ઝેલેટનું કાર્બન ડાયોક્સાઇડની અંદર રૂપાંતરણ થશે. 10 times CO2 + 10 ઇલેક્ટ્રોન જે છે મુક્ત થશે. ત્યારબાદ આયન 2નું આયન 3માં, એટલે એ પણ આપણે જોઈએ, 5 Fe + 3માં રૂપાંતરિત થશે, 5 ઇલેક્ટ્રોનનું દાન કરે. ત્યારબાદ ત્રીજું ઉદાહરણ આપણે જોઈએ નાઇટ્રાઇટનું નાઇટ્રેટમાં. નાઇટ્રાઇટ લઈએ આપણે, 2 - 1 + 5H2 સાથેની પ્રક્રિયાથી નાઇટ્રાઇટનું નાઇટ્રેટમાં, એટલે કે 5 times NO3 - 1, 10 હાઇડ્રોજન અને 10 ઇલેક્ટ્રોન મુક્ત કરશે. અને છેલ્લું અંતમાં આયોડાઇડનું મુક્ત આયોડિનમાં, 10I- એટલે કે આયોડાઇડનું મુક્ત આયોડિન એટલે કે I2માં 10 ઇલેક્ટ્રોન મુક્ત કરીને મળે છે. આ બધાની પ્રક્રિયાઓ તમે અહીં જોઈ શકો છો, બરાબર છે. ત્યારબાદ રિડક્શન કરતાની અર્ધ પ્રક્રિયામાં KMnO4 માટેની અર્ધ પ્રક્રિયાને ઉમેરીને સંપૂર્ણ પ્રક્રિયા લખી શકાય છે. જો જરૂર જણાય તો તેને સંતુલિત કરવામાં આવે છે. આપણે પરમેંગેનેટનું મેંગેનેટ, ત્યારબાદ મેંગેનીઝ ડાયોક્સાઇડ અને મેંગેનેઝ ટૂંક સારમાં રિડક્શનને અર્ધ પ્રક્રિયા દ્વારા નીચે મુજબ દર્શાવી શકાય છે. પ્રક્રિયા તમે જોઈ શકો છો અહીં, MnO4 - 1 + 1 ઇલેક્ટ્રોન MnO4 - 2માં રૂપાંતરિત થાય છે. ઉર્જા યાદ રાખવાની છે, MnO4 - 1 4H + 3 ઇલેક્ટ્રોન સાથે પ્રક્રિયા કરીને Mo2 2 પાણી ઉર્જા 1.69 પોઝિટિવમાં છે. MnO4 - 1 + 8H + 5 ઇલેક્ટ્રોન ઇટ ગીવ્સ Mn+2 અને 4H2O ઉર્જા પોઝિટિવમાં 1.52 વોલ્ટ છે. આપણે સારી રીતે જોઈ શકીએ છીએ કે દ્રાવણમાં હાઇડ્રોજન આયનની સાંદ્રતા પ્રક્રિયાને અસર કરવામાં મહત્વનો ભાગ ભજવે છે, હાઇડ્રોજનની સાંદ્રતા. જો કે ઘણી પ્રક્રિયાને રેડોક્સ પોટેન્શિયલની મદદથી સમજાવી શકાય છે. પ્રક્રિયાની ગતિકી પણ એક અગત્યનું પરિબળ છે. પરમેંગેનેટ H+1 પર પાણીનું ઓક્સિડેશન કરવું જોઈએ, પરંતુ પ્રાયોગિક રીતે આ પ્રક્રિયા કેવી હોય છે? ખૂબ ધીમી વાર લાગે છે, જ્યાં સુધી મેંગેનીઝ 2 આયનો હાજર ન હોય અથવા તાપમાન વધારવામાં ન આવે, બરાબર છે. ત્યારબાદ ઓક્સિડેશન પ્રક્રિયાઓની આપણે ચર્ચા કરીશું. KMnO4ની કેટલીક અગત્યની ઓક્સિડેશન પ્રક્રિયાઓ આપણે જોવાની છે. એમાં પહેલું છે એસિડિક દ્રાવણોમાં, એમાં પ્રક્રિયા નંબર એ આપણે જોશું, બરાબર છે. પ્રક્રિયા નંબર એ, તો એક એક કરીને અલગ અલગ પ્રક્રિયાઓ આપણે જોવાની છે, બરાબર છે. તો સૌ પ્રથમ પ્રક્રિયા એ જોઈએ આપણે. પોટેશિયમ આયોડાઇડમાંથી આયોડિન મુક્ત કરશે, એટલે કે I2 આપશે. જોઈએ તો એની પ્રક્રિયા, 10I- પ્રક્રિયા કરશે 2MnO4 - 1 સાથે એસિડની હાજરી,
આપણને નિપજ આપે છે 2mn+2 આઠ વખત પાણી પ્લસ આયોડિન મુક્ત આયોડિન બરાબર છે તો આ છે પ્રક્રિયા નંબર એ બરાબર છે ત્યારબાદ બીજી પ્રક્રિયા આપણે જોઈએ બી તો બી પ્રક્રિયાની અંદર આપણે જોઈએ Fe+2 આયન નું એટલે કે લીલાનું લીલા કલરનું સેમાં રૂપાંતરિત થાય છે Fe+3માં કે જે પીળા કલરનો છે રંગ પરિવર્તનથી આપણને ખબર પડી જાય છે જોઈએ પ્રક્રિયા 5Fe+2 પ્રક્રિયા કરશે MnO4-1 પ્લસ 8H+ સાથેની પ્રક્રિયાથી નિપજ આપણને મળે છે Mn+2 4 પાણી અને Fe+2 માંથી Fe+3 જોઈ શકો છો Fe+2 માંથી Fe+3 તો આ છે પ્રક્રિયા નંબર બી બરાબર છે ચાલો ત્યારબાદ આપણે આગળ જઈએ છીએ વિદ્યાર્થી મિત્રો વિડીયોને અંત સુધી જોતા રહેશો એકદમ સરળ છે બધી જ પ્રક્રિયાઓ સી પ્રક્રિયા જોઈએ આપણે વિદ્યાર્થી મિત્રો કઈ પ્રક્રિયા સી બરાબર છે તો સી પ્રક્રિયામાં 333 કેલ્વિન તાપમાને ઓક્ઝેલેટ આયન એટલે કે C2O4-2 જેને કહેવાય ઓક્ઝેલેટ આયન અથવા ઓક્ઝેલિક એસિડનું ઓક્સિડેશન થાય છે એટલે એનું ઓક્સિડેશન જોવાનું છે આપણે તો જોઈએ પ્રક્રિયા 5C2O4-2 રિએક્ટ વિથ MnO4-1 વત્તા એસિડની હાજરી પ્રક્રિયા થઈને આપણને મળશે 2Mn+2 8 વોટર 10 કાર્બન ડાયોક્સાઈડ બરાબર છે તો આ છે પ્રક્રિયા સી વિદ્યાર્થી મિત્રો બરાબર છે ચાલો ત્યારબાદ છે ઈ પ્રક્રિયા બરાબર છે તો ઈની અંદર શું થાય છે તે પણ આપણે જોઈએ વિદ્યાર્થી મિત્રો ઈ પ્રક્રિયા તો હાઇડ્રોજન સલ્ફાઇડ સલ્ફરમાં ઓક્સિડેશન પામે છે એટલે કે H2S 2H+1 S-2માં આ S-2 ને પાછો ઉપાડો 5 times S-2 પ્રક્રિયા કરે છે 2MnO4-1 એસિડની હાજરી નિપજ આપે છે 2Mn+2 પ્લસ 8H2O પ્લસ સલ્ફરની અંદર ઓક્ષેપિત થાય છે શેમાં તો કે સલ્ફરની અંદર ઓક્ષેપિત થાય છે તો આ છે ઈ પ્રક્રિયા ત્યારબાદ ડી પ્રક્રિયા જોઈએ વિદ્યાર્થી મિત્રો તો ડી પ્રક્રિયાની અંદર આપણે જોઈએ આપણે ABCDમાં ABCD પહેલાં ડી આવે છે અને આપણે અહીં ઈ કરી દીધું છે કોઈ પ્રશ્ન નથી ક્રમની અંદર બરાબર છે ત્યારબાદ આપણે ડી પ્રક્રિયા જોઈએ છે બરાબર છે એટલે ક્રમ બદલાઈ ગયેલો છે કંઈ ફરક નહીં પડે તો કે સલ્ફ્યુરસ એસિડ અથવા સલ્ફાઇટનું સલ્ફેટ અથવા સલ્ફ્યુરિક એસિડમાં ઓક્સિડેશન થાય છે
तो प्रक्रिया जो ये तो के 5 टाइम्स SO3 माइनस 2 प्रक्रिया कर से 2MnO4 माइनस 1 प्लस 6H प्लस 1 નીપજ આપે છે આપણને 2Mn પ્લસ 2 3H2O પ્લસ 5SO4 માઇનસ 2 બરાબર છે. ત્યારબાદ આપણે F પ્રક્રિયા જોઈએ વિદ્યાર્થી મિત્રો, કે જે એસિડ સાથેની છેલ્લી પ્રક્રિયા છે વિદ્યાર્થી મિત્રો. नाइट्राइट नू नाइट्रेट में ऑक्सीडेशन थाय छे विद्यार्थी मित्रों, तो के 5NO2 माइनस 1 એટલે કે नाइट्राइट 2MnO4 माइनस 1 एसिड नी हाजरी निपज आपने मळे छे 2Mn प्लस 2 5 टाइम्स NO3 माइनस 1 એટલે કે આ નાઇટ્રાઇટ જે છે એનું નાઇટ્રેટમાં ઓક્સિડેશન અને 3 પાણીના અણુઓ મળે છે આપણે. તો આ છે ABCDEF ની પ્રક્રિયા વિદ્યાર્થી મિત્રો, કે જે એસિડ સાથેની હતી. ત્યારબાદ છે ઓક્સિડેશન પ્રક્રિયાઓની અંદર જ આપણે તટસ્થ અથવા તો નિર્બળ બેઝિકમાં તેની પ્રક્રિયાઓ જોવાની છે. वीडियो ने अंत सुधी जोता रहेजो. जे विद्यार्थी मित्रों चेनल में नवा होय चेनल ने लाइक शेर ने सब्सक्राइब करवानू ना भूलता विद्यार्थी मित्रों, जेथी करीने अपने नवा वीडियो ने नोटिफिकेशन तुरंत ज मळे. तो चालो जोईए छे तटस्थ अथवा तो निर्बल बेसिक में प्रक्रिया. तो एमां ए प्रक्रिया छे आयोडाइड नू आयोडेट में ऑक्सीडेशन नी प्रक्रिया थाय छे. तो प्रक्रिया जोईए 2MnO4 माइनस 1 प्लस पानी आई माइनस निपज आपने मरसे 2MnO2 प्लस 2OH माइनस प्लस IO3 माइनस 1. એટલે કે મેં તમને શું કીધું હમણાં, આયોડાઇડ નું આ શું છે શેની અંદર રૂપાંતરિત થાય છે, તો કે આયોડેટમાં. શેમાં? આયોડેટમાં, આયોડાઇડનું આયોડેટમાં રૂપાંતર થાય છે. ત્યારબાદ આપણે બી પ્રક્રિયા જોઈએ, તો કે થાયોસલ્ફેટનું સલ્ફેટમાં લગભગ જથ્થાત્મક રીતે ઓક્સિડેશન થાય છે. તો જોઈએ પ્રક્રિયા 8 ટાઈમ્સ MnO4 માઇનસ 1 પ્રક્રિયા કરશે 3S2O3 માઇનસ 2 પ્લસ પાણી માઇનસ 4. નિપજ આપણને મળે છે 8 ટાઈમ્સ MnO2 પ્લસ 6 ટાઈમ્સ સલ્ફેટ આયન પ્લસ 2 ટાઈમ્સ OH માઇનસ. બરાબર છે. ત્યારબાદ સી પ્રક્રિયા જોઈએ વિદ્યાર્થી મિત્રો આપણે, તો કે મેંગેનસ ક્ષાર એટલે કે 2MnO4 માઇનસ 1 પ્લસ Mn પ્લસ 2 3 ટાઈમ્સ ક્ષાર પાણી સાથેની પ્રક્રિયા. તો નિપજ એમ મેંગેનસ ક્ષારનું MnO2માં ઓક્સિડેશન થાય છે. ઝિંક સલ્ફેટ અથવા ઝિંક ઓક્સાઇડની હાજરી આ ઓક્સિડેશન પ્રક્રિયાને શું કરે છે, ઉદ્દીપિત એટલે કે ઉદ્દીપક તરીકેનો ભાગ ભજવે છે. કોણ? તો કે ઝિંક સલ્ફેટ અથવા ઝિંક ઓક્સાઇડની હાજરી. આપણે ઝિંક સલ્ફેટ રાખી ZnSO4 રાખી દઈએ, ઝિંક સલ્ફેટ અથવા ઝિંક ઓક્સાઇડ રાખો તો પણ ચાલે, ZnO બરાબરની હાજરી. તો આપણને શું મળશે નિપજમાં, તો કે 5 ટાઈમ્સ MnO2 પ્લસ 4H પ્લસ. બરાબર છે. અહીંયા નોંધ છે તો કે હાઇડ્રોક્લોરિક એસિડની હાજરીમાં પરમેંગેનેટ અનુમાપન અસંતોષકારક હોય છે, કારણ કે હાઇડ્રોક્લોરિક એસિડ ક્લોરિનમાં ઓક્સિડેશન પામે છે.
HCl जे छे એ ક્લોરીન ની અંદર ઓક્સિડેશન પામે છે, બરાબર છે? તો આ હતી વિદ્યાર્થી મિત્રો જુદી જુદી ઓક્સિડેશન ની પ્રક્રિયાઓ. હવે આપણે જોઈએ ઉપયોગો. તો કે પોટેશિયમ પરમેંગેનેટ નો વૈશ્લેષિક રસાયણ વિજ્ઞાનમાં ઉપયોગ ઉપરાંત, એટલે કે અનુમાપનમાં તો ઉપયોગ થાય જ છે, બરાબર છે? એ ઉપરાંત ઉપયોગ સંશ્લેષિત કાર્બનિક રસાયણ વિજ્ઞાનમાં તેનો ઉપયોગ પસંદગીયુક્ત ઓક્સિડેશન કરતા તરીકે, ત્યારબાદ તેનો ઉપયોગ ઊન, રૂ, રેશમ અને અન્ય કાપડના રેસાઓના વિરંજનમાં થાય છે બ્લીચિંગ તરીકે. તે તૈલી પદાર્થોને રંગવિહીન બનાવવામાં પણ ઉપયોગી થાય છે, જેનો આધાર તેની ઓક્સિડેશન કરવાની ક્ષમતાની પ્રબળતા પર રહેલો છે. તો આ સાથે વિદ્યાર્થી મિત્રો આપણે સંક્રાંતિ તત્વોને પૂર્ણ કરી રહ્યા છે. 5 લેક્ચરની અંદર જે વિદ્યાર્થીઓ આજનો જ વિડીયો જોતા હોય એ લેક્ચર નંબર 1, 2, 3, 4 જોઈ લે, જેથી કરીને તમને સમજાય, બરાબર છે? હવે આપણે 6 લેક્ચરથી આંતર સંક્રાંતિ તત્વો એટલે કે એફ વિભાગના તત્વોની ચર્ચા કરીશું. કોઈ પણ ડાઉટ હોય તો કોમેન્ટ બોક્સમાં જઈને કોમેન્ટ કરી પ્રશ્ન પૂછી શકો છો. થેન્ક યુ.